ટામાં ગુજરાત કિસાન સભા દ્વારા દિલ્હીમાં થયેલા ચોથી જાગીર ઉપર ખોટા આક્ષેપોને એફઆરઆઈ પછી ખેંચવા મામલતદારને આવેદન. દિલ્હીમાં થોડા સમય પહેલા દેશની ચોથી જાગીર સમા નિષ્ઠાવાન પત્રકારો પર દિલ્હી પોલીસ દ્વારા ખોટા આક્ષેપો અને ખોટી એફઆરઆઈ કરી પરેશાન કરાયા હતા. સરકાર દ્વારા અભિસાર શર્મા, રાજદીપ દેસાઈ જેવા નિષ્ઠાવાન અને હોનહાર પત્રકારોના મોબાઈલ તેમજ લેપટોપ જપ્ત કરવામાં આવ્યા હતા. તેમજ કોઈ પણ તટસ્થ કારણ વગર તેમના પર ખોટા આક્ષેપો અને એફઆઈઆર કરવામાં આવી હતી. આ તમામ હોનહાર પત્રકારોએ દિલ્હીમાં ચાલી રહેલા ખેડૂત આંદોલનને લોકો સમક્ષ પ્રકાશિત કર્યા હતા. હોય અને સરકારની ખોટી નીતિઓને તેઓ લોકો સમક્ષ ઉજાગર કરતા હોય, જેને લઈ આજ રોજ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા પત્રકારો ઉપર સરકારની ખોટી હેરાનગતિ અને ખોટી કનડગટ બંધ કરવા તેમજ ખોટા આક્ષેપો અને એફઆઈઆર પાછી ખેંચવા મામલતદારને આવેદન પત્ર આપી તમામ આક્ષેપો રદ કરવા રજૂઆત કરાઈ હતી. આજ રોજ ઉપલેટા મામલતદાર સાહેબને આવેદન પત્ર સુપરત કરી અને એ ખાસ કરીને પત્રકારત્વ ઉપર જે રીતે ઈડીના હુમલાઓ થઈ રહ્યા છે અને ખોટા આરોપનામા દાખલ કરી અને તેમને જેલમાં ધકેલવામાં આવ્યા છે, એ આજે લોકશાહીનું ખૂન સમાન અમે ગણીએ છીએ. જે પત્રકારોની ધરપકડ થઈ તેમણે ખેડૂત આંદોલનમાં ખેડૂતોની મદદ કરી હતી અને ખેડૂત આંદોલનને દેશભરમાં પ્રસારિત કર્યું હતું અને એમની ઉપર આ ખોટા આરોપનામા કરી અને લોકશાહીનું ખૂન કર્યા છે, તો અમે એક આવેદનપત્ર આપી અને સરકાર સમક્ષ માંગ કરીએ છીએ કે સરકારે પત્રકારત્વ એ આ લોકશાહીના એક હૃદય સમાન છે અને જે લોકશાહીને જીવંત રાખે છે. તો સરકારની નીતિઓનો વિરોધ કરવો એ કોઈ ગુનો નથી, પરંતુ સરકારની ખોટી નીતિઓને લોકો સમક્ષ લઈ જવાનું બહુ મોટું કામ આ પત્રકારો દેશમાં કરતા હતા. તેમની સામે આજે ગુજરાત કિસાન સભાએ જે રીતે અવાજ ઉઠાવી અને દેશભરની અંદર આહવાન કર્યું હતું કે 6 તારીખના રોજ તેમની સામે અવાજ ઉઠાવો અને આ પત્રકારોની ઉપર ખોટી એફઆઈઆર દાખલ થઈ. રિપોર્ટ અર્શીભાઈ આહીર, ઉપલેટા.